नमस्कार। चलो अगर बात करिए वर्गीकरण साधन, तो वर्गीकरण साधन की आप थोड़ी माहिती लीधेली छे, जेनी अंदर सजीवों नु वर्गीकरण शा माटे करवुं जोईए एनी आपणे मुख्यत्वे चर्चा करेली छे। सजीवो छे ए अलग अलग क्षेत्रमां आपणने उपयोगी होय छे, कृषि क्षेत्रनी अंदर, वन विद्यामां, उद्योगोनी अंदर, जैविक स्रोतो द्वारा। तो आ बधा हेतु सारी रीते सिद्ध थई शके एटला माटे आपणे छे सजीवोनुं वर्गीकरण करवुं जोईए। तो सजीवोना वर्गीकरण करवा माटे केवा केवा साधनोनी जरूर पड़े छे, तो त्यारे आपणे एवुं कीधेलुं छे के अहींया साधनो एटले खास करीने जे अवलोकन क्षेत्र छे, आ क्षेत्रो आपणे साधनो तरीके उपयोगमां लेवाना छे। तो एवा वर्गीकरणना साधनोनी अंदर वनस्पति संग्रहालय, वनस्पति उद्यानो, प्राणी संग्रहालय जेने आपणे म्युझियम तरीके ओळखशुं, अने झूलॉजिकल पार्क एटले के प्राणी उद्यान। तो आ बधा एक स्थानिक अने नाना क्षेत्र छे वर्गीकरण करवा माटे, परंतु जे खुल्ला विशाळ जंगलो, मैदानो जे छे, दरिया, तो ए बधुं वर्गीकरण करवा माटे एक खुल्ली किताब समान छे। त्यां જઈને આપણે જુદા જુદા સજીવોનું છે વર્ગીકરણ અવલોકન કરી શકીએ છીએ। જ્યારે આ જે બધા માનવ નિર્મિત જે કઈ ક્ષેત્રો છે, વનસ્પતિ સંગ્રહાલય, ઉદ્યાન, પ્રાણી સંગ્રહાલય, પ્રાણી ઉદ્યાન, તો એ જગ્યાએ કોઈ મર્યાદામાં પ્રાણીઓ કે વનસ્પતિઓ હશે, પરંતુ આપણે કોઈ કુદરતી નિવાસ સ્થાનો જે છે, જંગલો, દરિયા, એમની મુલાકાત લેશું તો આપણને અવનવા ઘણા બધા સજીવોનો પરિચય થશે। તો આપણે અહીંયા જે માનવ નિર્મિત સાધનો છે વર્ગીકરણ, એટલે કે જે ક્ષેત્રો છે એની આપણે ચર્ચા કરવાની છે, તેમાં સૌથી પહેલા આપણે જોઈએ વનસ્પતિ સંગ્રહાલય વિશે। વનસ્પતિ સંગ્રહાલય, ઉદ્યાન, આ બધું આપણા માટે ક્ષેત્ર છે સજીવોનું અવલોકન અને વર્ગીકરણ કરવા માટે। વનસ્પતિ સંગ્રહાલયને અન્ય બીજા નામથી ઓળખવામાં આવે છે, હર્બેરિયમ। શું નામ? હર્બેરિયમ। આ હર્બેરિયમ એટલે વનસ્પતિ સંગ્રહાલય। તો વનસ્પતિ સંગ્રહાલયની અંદર કયા પ્રકારની અને કેવી વનસ્પતિઓનો સમાવેશ કરેલો? તો ખાસ યાદ રાખવાનું કે હર્બેરિયમ વનસ્પતિ સંગ્રહાલયની અંદર માત્ર ને માત્ર મૃત વનસ્પતિના જે કંઈ અવશેષો હોય, નમૂનાઓ, એમને સાચવવામાં આવતા હોય છે। એટલે વનસ્પતિ સંગ્રહાલયનો હેતુ છે વનસ્પતિના મૃત નમૂનાઓનો સંગ્રહ કરવા। ત્યાં સુશોભન માટે જીવંત વનસ્પતિઓ તો ઉગાડેલી હશે, પણ જ્યારે વનસ્પતિ સંગ્રહાલયની વાત આવે હર્બેરિયમ, ત્યારે એનો મુખ્ય હેતુ છે મૃત વનસ્પતિના નમૂનાઓનો સંગ્રહ કરવા। એટલે હંમેશા વનસ્પતિ સંગ્રહાલયની અંદર જુદી જુદી વનસ્પતિ જાતિઓ મૃત નમૂનાઓ સંગ્રહસ્થાન છે। વનસ્પતિ સંગ્રહાલય શું છે? તો જુદી જુદી વનસ્પતિ જાતિઓના મૃત નમૂનાઓનો
સંગ્રહ સ્થાન છે એટલે કે અહીંયા માત્ર વધારે પડતું ફોકસ છે કે મૃત નમૂનાઓ સંગ્રહ કઈ રીતે કરો એના ઉપર વધારે ધ્યાન દોરવામાં આવતું હોય છે હવે અહીંયા જે કઈ નમૂનાઓ ભેગા કરવામાં આવે છે સંગ્રહાલયની અંદર રુદેનીયમની અંદર આ નમૂનાઓ આપણી આસપાસની વનસ્પતિઓના નથી હોતા અથવા તો સ્વદેશી નમૂનાઓ નથી માની લે કે ભારતની અંદર કોઈ હર્બેરિયમ હોય તો એ હર્બેરિયમની અંદર એવી વનસ્પતિઓના નમૂનાઓને સાચવવામાં આવે છે કે જે દુર્લભ હોય ભાગ્યે જ પ્રાપ્ત થતી અથવા તો નાશપ્રાય લુપ્તતાને આરે હોય અને ખાસ કરીને વિદેશી જે જાતિઓ હશે કે જે ભારતની અંદર જોવા નથી મળતી અથવા તો એ જ રીતે બીજા દેશોમાં તો જે વિદેશી જાતિઓ છે એમના નમૂનાઓને ત્યાં સાચવવામાં આવતા હોય છે એટલે એ પણ મહત્વની બાબત છે કે વનસ્પતિ સંગ્રહાલયમાં દુર્લભ નાશપ્રાય અને જવલ્લે પ્રાપ્ત થતી વનસ્પતિઓ કે વિદેશી જાતિઓને જાતિઓના નમૂનાઓ સંગ્રહ કરવામાં આવે વનસ્પતિ સંગ્રહાલયમાં દુર્લભ નાશપ્રાય અને જવલ્લે જ પ્રાપ્ત થતી એટલે કે અમુક નિશ્ચિત જગ્યાઓએ જ એ વનસ્પતિ ઉગતી હોય છે બધી જ જગ્યાએ સરળતાથી એ વનસ્પતિ જોવા મળતી નથી તો આવી જે બધી વનસ્પતિઓ અથવા તો ઔષધકીય વનસ્પતિઓ જે હોય કે જે દુર્લભ છે અને વિદેશી જે જાતિઓ હશે કે જે પોતાના દેશમાં થતી નથી તો આવી બધી વનસ્પતિ જાતિઓના નમૂનાઓનો સંગ્રહ છે એ હર્બેરિયમની અંદર થતો હોય છે હવે આ હર્બેરિયમની અંદર વનસ્પતિના જે કઈ નમૂનાઓ છે એ નમૂનાઓ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે એના માટેની ચોક્કસ પદ્ધતિઓ વિકસાવાઈ રહી છે એની આપણે વાત કરી વનસ્પતિ નમૂનાઓ તૈયાર કરવાની પદ્ધતિ તો હવે આ વનસ્પતિ નમૂનાઓ કઈ રીતે તૈયાર થશે માની લઈએ કે આપણે બધા કોઈ જંગલની મુલાકાતે જઈએ છીએ એ જંગલની વનસ્પતિઓ અને અન્ય સજીવોનું આપણે નિરીક્ષણ કરીએ છીએ પછી ત્યાં અમુક વનસ્પતિઓ એવી છે કે જે દુર્લભ છે અથવા તો આમાંની કોઈ છે તો એવી વનસ્પતિઓ કોઈ પણ બોડી પાર્ટ આપણે લઈ લઈશું એટલે કે પરણો સાથેની નાની એવી ડાળ આપણે કાપી લઈશું તો હવે પરણો સાથેની નાની એવી ડાળ આપણે લઈએ છીએ પછી એવા તો આપણે ઘણા બધા નમૂનાઓ ભેગા કરીશું એટલે પહેલી પદ્ધતિ થશે એકત્રીકરણ નમૂનાઓનું એકત્રીકરણ એટલે કે આવી જે બધી દુર્લભ જાતિઓ હોય એ જાતિઓના વનસ્પતિના બોડી પાર્ટ આપણે ભેગા કરીએ છીએ નાની પર્ણ સાથેની ડાળ પુષ્પ સાથેની ડાળ તો એ આપણે બધું ભેગું કરીએ છીએ અને પહેલું સ્ટેપ થશે એકત્રીકરણ હવે એકત્રીકરણ કરી લીધું વનસ્પતિના કોઈ ભાગો ડાળનું પર્ણ સાથે પછી પ્રયોગશાળાની અંદર કે સંગ્રહાલયની અંદર જ એવી સુવિધાઓ હોય છે કે આ નમૂના
એક પ્રેશર મશીન પર દાબણ માટે એટલે એકત્રીકરણ કર્યા પછી એનું દાબણ કરવાનું એટલે કે આ રીતે એક પ્લેટ હોય એ પ્લેટ ઉપર એ નમૂનો છે મૂકી દેવામાં આવે અને ઉપરથી એને પ્રેશર આપવામાં આવે જેથી કરીને એ ચપટું બની જાય તો હવે જ્યારે આપણે એને દાબણ કરીએ છીએ ત્યારે જે આપણે પ્લેટનો ઉપયોગ કરશું એ બ્લોટિંગ પેપર હશે જે પ્રયોગશાળાની અંદર સામાન્ય રીતે વપરાતું હોય છે એ બ્લોટિંગ પેપર ઉપર એને મૂકી અને પછી એનું દાબણ કરવામાં આવે એટલે એકત્રીકરણ પછી દાબણની પ્રક્રિયા દાબણ થઈ જાય ત્યાર પછી ખુલ્લા વાતાવરણની અંદર એને સુકવવા માટે મૂકી દેવામાં આવે એટલે ત્રીજી પદ્ધતિ થઈ શુષ્કણ હવે નમૂનાને આપણે ખુલ્લા વાતાવરણમાં સુકાવવા માટે મૂકીએ છીએ એટલે શુષ્કણ થયા પછી અત્યારે આ નમૂનો બ્લોટિંગ પેપર ઉપર જ હોય છે અહીંયા કૌંસમાં લખું છું યાદ રાખજો જો એ નમૂનો ક્યાં હોય છે બ્લોટિંગ પેપર ઉપર હવે આ બ્લોટિંગ પેપર ઉપરથી એ નમૂનો લઈ અને ચોક્કસ એક જાડા પુઠ્ઠાની અંદર એને મૂકવામાં આવે અને આ પુઠ્ઠાને જ હર્બેરિયમ તરીકે ઓળખવામાં આવે છે એટલે જ વનસ્પતિ સંગ્રહાલયનું એક નામ આપેલું છે હર્બેરિયમ અને આ જે નમૂનો તૈયાર થશે એને પણ હર્બેરિયમ તરીકે ઓળખવામાં આવશે એ હર્બેરિયમ જે પત્ર છે જે શીટ હશે એના ઉપર એનું આરોપણ કરવામાં આવે અને ત્યાર પછીની પદ્ધતિ થઈ આરોપણ આરોપણ શેના ઉપર થશે હર્બેરિયમ શીટ ઉપર આરોપણ કરી દીધા પછી આ હર્બેરિયમ શીટ છે એના ઉપર કઈ નમૂનાને મૂકી દીધું એટલે કે આરોપણ કર્યું એક જગ્યાએથી એટલે કે બ્લોટિંગ પેપર ઉપરથી લઈ અને હર્બેરિયમ શીટ ઉપર આપણે નમૂનો મૂકી છે હવે હર્બેરિયમ શીટ ઉપર આપણે નમૂનો મૂકશું તો આ મસલ તો નમૂનો પડવાનો નથી પણ હર્બેરિયમ શીટને જો આમ ઊભી કરવામાં આવે કે આમ હલાવવામાં આવે તો એ નમૂનો ત્યાંથી પડી જાય તો હવે આ નમૂનો હર્બેરિયમ શીટ ઉપરથી પડે નહીં એટલા માટે એ હર્બેરિયમ શીટ સાથે આ નમૂનાને બાંધવામાં આવે બાંધવા માટે કોઈ મોટી જાડી એવી દોરીનો ઉપયોગ નથી થતો પરંતુ સેલો ટેપનો ઉપયોગ થાય ખાસ યાદ રાખો જે આપણે સામાન્ય કાળી અને અલગ અલગ કલરની જે ટેપ આપણે લઈએ છીએ એ ટેપ અહીંયા વપરાતી નથી કારણ કે કલરફુલ ટેપથી એ નમૂનાનો ભાગ છે અદ્રશ્ય થઈ જશે દેખાશે નહીં આપણે પણ સેલો ટેપ જો લગાવેલો હશે એ ટ્રાન્સપરન્ટ હશે તો એ આખો નમૂનો આપણે જોઈ શકીશું અથવા તો નાની એવી સોય દોરી જે હોય એનાથી એ નમૂનાને બાંધવામાં આવે આટલો કર્યા પછી આરોપણ કર્યા પછી એ જે હર્બેરિયમ શીટ હોય એની જમણી બાજુએ ઉપરના ખૂણા એ વનસ્પતિના નમૂનો કઈ જાતિનો છે એવું બધું વર્ણન કરવામાં આવતું હોય છે એટલે એકત્રીકરણ દાબણ શુષ્કણ આરોપ અને આરોપણ કર્યા પછી પણ એનું પરિરક્ષણ કરવામાં આવે પરિરક્ષણ એટલે કે લાંબા સમય સુધી આપણે આ નમૂનાઓને સાચવવાના છે હર્બેરિયમની અંદર તો જો આપણે એને કોઈ રક્ષણ નહીં આપીએ તો એ નમૂનાઓ ટૂંકા જ વર્ષોની અંદર સડી જશે અથવા તૂટી જાય આવું બને પરંતુ એવું ન થાય અથવા તો કોઈ કબાટની અંદર આપણે એને મૂકશું વનસ્પતિ સંગ્રહાલયમાં તો એ કબાટની અંદર કીટકો ને એવું બધું થવાને કારણે ભેજ લાગવાને કારણે ફૂગ લાગવાને કારણે એને નુકસાન પણ આ ફૂગ ભેજ કે કીટકો દ્વારા એને નુકસાન ન થાય હર્બેરિયમ એટલા માટે એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો હોય છે દવા છાંટી દેવામાં આવે જેથી કરીને કોઈ જાતનું એનું નુકસાન થાય નહીં એટલે એ વાત છે પરિરક્ષણ પરિરક્ષણ થયા પછી એમ
યોગ્ય સ્થાને મૂકવામાં આવતું હોય છે એટલે કે વનસ્પતિ સંગ્રહાલયની અંદર જે રૂમની વ્યવસ્થા હોય એ રૂમમાં અલગ અલગ ડિવાઇસ પ્રમાણે છે કબાટોની ગોઠવણી કરેલી હોય બરોબર ક્યારેક તમે ક્યાંક ફરવા ગયા છો તો કદાચ વનસ્પતિ સંગ્રહાલય કે વનસ્પતિ ઉદ્યાનની મુલાકાત આપણે લીધી પ્રાણી સંગ્રહાલયની તો નોર્મલી લીધી જ હોય પણ વનસ્પતિ સંગ્રહાલયની જો આપણે મુલાકાત લીધી હોય તો આપણે આ બધી બાબત સરળતાથી સમજી શકીએ કબાટોની ઉપર પણ સ્ટીકર મારેલા કે આ વનસ્પતિ અપુષ્પી એકાંગી તો એ કબાટની અંદર માત્ર અપુષ્પી અને એકાંગી વનસ્પતિઓનો જ સમાવેશ થયેલો એવી રીતના બીજા કોઈ કબાટની અંદર એક દળી વનસ્પતિ તો પછી એ કબાટની અંદર માત્ર ને માત્ર એક દળી વનસ્પતિઓનો જ સમાવેશ કરેલો હશે એટલે મુખ્ય વાત એ છે કે આટલું કહેલા પછી આ હર્બેરિયમ વનસ્પતિના નમૂનાઓ વર્ગીકરણ હેતુ માટે વર્ગીકરણીય સિદ્ધાંતોને આધારે છે એ ગોઠવવામાં આવતા હોય છે એટલે કે હર્બેરિયમ ને વર્ગીકરણીય સિદ્ધાંતોને આધારે ગોઠવી દીધા કે વ્યવસ્થિત એમના જે કઈ વર્ગીકરણીય સિદ્ધાંતો હોય જાતિ પ્રજાતિ કુળ એ મુજબ એમના જે કપાટ ફાળવેલા હશે જે સ્થાન સોંપેલું હશે એ જગ્યાએ એ વનસ્પતિના નમૂનાને મૂકી દેવામાં આવતું પરિરક્ષણ કરવાથી આ નમૂના વર્ષો સુધી આપણે સાચવી શકશું જેથી કરી ભવિષ્યના અભ્યાસ માટે પણ તેનો ઉપયોગ થઈ શકશે હવે જે હર્બેરિયમ શીટ ઉપર નમૂનો આપણે ગોઠવી દીધો છે દોરી વડે સોય દોરી વડે અથવા શર્ટ ઉપર બાંધી દીધો છે તો એનું જે હર્બેરિયમ શીટની જે જમણી બાજુ હશે એ જમણી બાજુ ઉપરની તરફ બીજી માહિતીઓ છે એટલે કે એનું હર્બેરિયમનું વર્ણન કરેલું હોય છે હર્બેરિયમ શીટ પર તેનું ચોક્કસ વર્ણન થયેલ જેમાં એકત્ર કર્યાની તારીખ જગ્યા સ્થાનિક નામ અંગ્રેજીના વૈજ્ઞાનિક નામ એકત્ર કરનારનું અથવા તો સંશોધકનું નામ આવી તમામ પ્રકારની માહિતી એ હર્બેરિયમ શીટ ઉપર લખવામાં આવતી હોય છે કે આ હર્બેરિયમ વનસ્પતિનો નમૂનો કઈ તારીખે એકત્ર કરવામાં આવ્યો તારીખ લખેલી હોય કઈ જગ્યાએથી એ નમૂનો મેળવવામાં આવ્યો છે આપણે કોઈ આફ્રિકાના જંગલમાંથી એ નમૂનો લીધો હોય એમેઝોન વર્ષા જંગલમાંથી એ નમૂનો લીધો હોય અથવા તો કોઈ પ્રદેશમાંથી કે અન્ય દેશમાંથી આપણે લીધો હોય તો એ જગ્યાનું નામ પછી સ્થાનિક નામ એટલે જે જગ્યાએથી આપણે નમૂનો લઈએ છીએ એ જગ્યાના લોકો એ વનસ્પતિને ક્યાં નામથી ઓળખે છે તો એ સ્થાનિક નામ છે તો એ સ્થાનિક નામ લખેલું છે અંગ્રેજી નામ ઇંગ્લિશમાં એને ક્યાં નામથી ઓળખવામાં આવે એ લખેલું છે અને મહત્વનું એમનું વૈજ્ઞાનિક નામ એ પણ લખવામાં આવે પછી આ નમૂનાનું સંશોધન કરનાર કોઈ સંશોધક હોય વૈજ્ઞાનિક હોય અથવા એકત્રી કરનાર જે હશે એમનું નામ પણ ત્યાં લખેલું હોય છે અને આ રીતે આપણે હર્બેરિયમ તૈયાર કરવામાં
આવતું હોય છે તો આ વાત થઈ વનસ્પતિ સંગ્રહાલયની અંદર કે જેનો મુખ્ય હેતુ છે કે એવી વનસ્પતિ કે જે દુર્લભ છે એના નમૂનાઓને ભવિષ્યના ઉપયોગ માટે ભવિષ્યમાં અભ્યાસ કરી શકાય એટલા માટે એને સાચવવામાં આવતા હોય છે દેશ વિદેશની અંદર જોવા મળતા જે વનસ્પતિ સંગ્રહાલયો છે એના અમુક નામ આપણે જોઈ ટેક્સ્ટબુકની અંદર એ નામ આપેલ નથી પણ આપણે થોડા ઘણા જે પ્રખ્યાત મ્યુઝિયમો છે એની યાદી આપણે તૈયાર કરી જે મહત્વના આપણા દેશમાં અને જે મોટા છે એની જ માહિતી આપણે અહીંયા જોઈએ છે એમાં પહેલું છે મ્યુઝિયમ ઓફ નેચરલ હિસ્ટ્રી આ વનસ્પતિ સંગ્રહાલયનું નામ છે મ્યુઝિયમ ઓફ નેચરલ હિસ્ટ્રી કે જે પેરિસની અંદર આવેલું છે અને પેરિસ ક્યાં દેશમાં આવે છે ફ્રાન્સ ત્યાર પછી બીજું છે બ્રિટિશ મ્યુઝિયમ ઓફ રોયલ બોટનિકલ ગાર્ડન આજે બ્રિટિશ મ્યુઝિયમ ઓફ રોયલ બોટનિકલ ગાર્ડન છે એ ક્યુ સિટીની અંદર આવેલું છે કે જે ઇંગ્લેન્ડમાં આવેલું છે અને આ છે એ સૌથી મોટું મ્યુઝિયમ છે એ પણ યાદ રાખો વિશ્વનું સૌથી મોટું ત્યાર પછી આગળ જોઈએ તો સેન્ટ્રલ નેશનલ હર્બેરિયમ સેન્ટ્રલ નેશનલ હર્બેરિયમ કે જે કોલકાતાની અંદર આવેલ છે આપણા ભારતની અંદર અને ભારતનું સૌથી મોટું છે ભારતનું સૌથી આ મોટું મ્યુઝિયમ છે ત્યાર પછી હર્બેરિયમ ઓફ ફોરેસ્ટ રિસર્ચ હર્બેરિયમ ઓફ ફોરેસ્ટ રિસર્ચ આ છે એ દેહરાદૂનની અંદર આવેલું છે દેહરાદૂન સિટી અંદર હર્બેરિયમ ઓફ ફોરેસ્ટ રિસર્ચ નામનું વનસ્પતિ સંગ્રહાલય આવેલું છે ત્યાર પછી પાંચ નંબરમાં છે હર્બેરિયમ ડિપાર્ટમેન્ટ ઓફ બોટની હર્બેરિયમ ડિપાર્ટમેન્ટ ઓફ બોટની આ વડોદરાની અંદર આવેલું છે વડોદરામાં તમે નામ સાંભળેલું હશે જે એમએસ યુનિવર્સિટી છે બહુ મોટી એવી યુનિવર્સિટી છે જેની અંદર આ મ્યુઝિયમ આવેલ છે હર્બેરિયમ ડિપાર્ટમેન્ટ ઓફ બોટની જે આપણા ગુજરાતની અંદર વડોદરામાં આવેલું છે તો આ બધા જે નામાંકિત વનસ્પતિ સંગ્રહાલયોની યાદી છે એ આપણે ટેક્સ્ટબુકમાં નથી એટલે ખાસ ધ્યાનમાં લઈ લેજો એમસીક્યુ માટે આ તો ખાલી જે મહત્વના આપણા દેશમાં અને જે સૌથી મોટું છે વિશ્વ એનું આપણે નામ અહીંયા લીધું છે પરંતુ આ સિવાય ઘણા બધા વનસ્પતિ સંગ્રહાલયો છે એ સ્થાનિક લેવલે નાના મોટા જોવા મળતા હોય છે
ત્યાર પછી આગળ આપણે વાત કરીશું વનસ્પતિ ઉદ્યાન વિશે.